Have a nice day. Once again, we are going to start Unit 3. अबे आपने Unit 3 फरीस चालू करी है, but तेरे में कई activity जो इस तू activity 3, sorry 6. This is our story. Activity 6. So now go to page number 30. पेज नंबर 30 ऊपर जाओ. हर दर वक्त तो जब पहला आपने ने रीड करी सो तो बद्दा जो तुम्हारी पेंसिल ने पॉइंट क्या रखी वन बाय वन मने सामने से रीड दिस स्टोरी. टू बॉयज इन अ जंगल. अमित वाज इन आसाम. ही वाज स्टेइंग विद हिज फ्रेंड भूपेन. अमित सेज आसाम इज सो ब्यूटीफुल. Isn't it? It has forests and rivers. Your forests have thick bushes, long creepers, thick trees, tall trees and tall trees too. The leaves of the banana plants are glossy. Do ants scatter on them? Bhupen says, smiling silently. They must have a lot of fun, haven't they? Amit says, why are all the trees too tall? Bhupen says, they are tall because we get a lot of rain. The soil is very fertile. We have thick forest. Amit says, we have our trees in Dang too. We also have forests. Bhupen says, Gujarat is famous for lion, isn't it? Amit says, yes, we have a lion sanctuary. We also have wild air sanctuary, sloth bear sanctuary, and many bird sanctuaries as well. Are there wild animals in Assam? Bhupen says, oh yes, our Kaziranga is famous for one horn rhino. It is the UNESCO World Heritage Site. It has elephants, wild buffaloes, and swamp deer. Next week, some of us from our school are going to camp in Kaziranga. We will see elephant and other animals. Amit says, will it be a real camp? Will you stay in tents and cook your own food? Bhupen says, yes, we will. Can you join us? Amit says, yes, why not? It will be a memorable experience for me. Bhupen says, we will enjoy the trekking. We will sing, we dance and enjoy the bonfire. Do join us? Amit says, yes, I like it. The next week, Amit and Bhupen joined the camp. On the first day, they went out together to explore the forest. They saw many birds, insects and animals. During the night, they lost their way, but soon they got back on track. Those moments were really thrilling for them. On the second day, it was late in the evening. The boys were a long way off from the camp. They were walking along the Brahmaputra river. They could hear the cries of animals all around them. Bhupen says, walk fast. We must get to the camp quickly. They heard the trumpet of elephants. Amit was excited. Amit says, in an excited voice, do you think we shall see any elephants? Bhupen says, wait. Suddenly Bhupen stopped and held up his hand. Sorry, held up his hand. They stood still and listened. Thum, thum, thum. A big animal was coming toward them. It's an elephant, Bhupen whispered. They walked quickly on the grass and hid behind a big tree. A big black creature with white tusks, thick legs, big ears, small eyes, and long trunk was coming toward them. It was coming closer and closer. Amit says, Bhupen, it's an elephant. What a big creature it is. I can't believe it. It's a dream. I have never seen a
living elephant in my life. Can I see it from very near? Bhupen says, please keep distance from the elephant. Bhupen was worried. There was a large elephant about 30 feet away. He is hungry. Shh, Bhupen whispered. The elephant heard their voices. He smelled them too. He put his long trunk up in the air and trumpeted loudly. Bhupen and Amit could not move a bit. Bhupen was afraid, but Amit wasn't. He was enjoying himself. Turn your page. Slowly, the elephant came toward them. Now, he was 25 feet away. He was shaking his head in anger. He's going to attack us, Bhupen whispered to Amit. We must do something. Bhupen pulled out a big brown paper bag from his pocket. There were some sweets in it. He threw away the sweets on the grass. He started to blow into the bag. Soon the bag was like a big balloon. He hit it hard with his hand. Ta-ta! What a loud voice it was. It echoed over the forest. The elephant stopped, trumpeted angrily and turned away. He walked quickly through the tall grass and soon disappeared into the forest. What a useful trick. Both the boys felt relieved. He thought he had a gun, said Bhupen, laughing softly. Yes, said Amit. They walked toward the tent. After some time, Bhupen said, look, those are the lights of our camp. What a thrilling experience it was. Anya, our story is very good. Bhupen and Amit, they were in a jungle. They were in the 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 jungle. પણ એ હાથી સામે કેવો કેવી રીતે સામનો કરવો એની એક ટ્રીક એટલે કે યોજના કરે છે અને એમાં સક્સેસ થાય છે તો આપણે અહીંયા આ સ્ટોરીને જોઈશું અને સાથે સાથે આપણને આપણું જીકે એટલે કે જનરલ નોલેજ પણ જાણવા મળશે કે ગુજરાતમાં શું છે અને આસામમાં શું છે તો જોઈશું આગળ ટુ બોયઝ ઇન અ જંગલ બે બાળકો બે છોકરાઓ ક્યાં છે જંગલમાં છે અમિત વોઝ ઇન આસામ અંડરલાઈન કરજો અમિત ક્યાં છે આસામમાં હતો અમિત ક્યાં હતો આસામમાં હી વોઝ સ્ટેઇંગ વિથ હિઝ ફ્રેન્ડ બેન અને તે કોની સાથે રહ્યો હતો તેના ફ્રેન્ડ બેન સાથે રહ્યો હતો અમિત સે આસામ ઇઝ સો બ્યુટિફુલ ઇઝન્ટ ઇટ અમિતે કીધું કે આસામ બહુ સુંદર છે ખરું ને ઇટ હેઝ ફોરેસ્ટ એન્ડ રિવર તેમાં આસામમાં જંગલો અને નદીઓ છે Your forests have thick bushes, long creepers, thick trees, saw trees, and tall trees too. Underline the joke. A jungle over. Thick, itli ekdam ghad, jadhra, thara, bushes, jadhva chha. Long creepers, itli lambi. Creepers itli way. Creepers kone ke vai? Apne vela kele chha, tamara gujarati ma padha ma hoto to way. Ke je, koi support na adhare chha, upar vadhe chha, kone ke vai? ક્રીપર્સ થીક ટ્રીઝ એટલે કે ગીચ અને જાડા જાડા ઝાડો ઘટાદાર વૃક્ષો શોર્ટ ટ્રીઝ એટલે કે નાના ઝાડો વૃક્ષ અને ટોલ ટ્રીઝ એટલે કે લાંબા વૃક્ષો પણ છે ધ લીવ્સ ઓફ ધ બનાના પ્લાન્ટ્સ આર ગ્લોસી અંડરલાઈન કરજો બનાના પ્લાન્ટ્સ જે છે એટલે કે કેળાના જે ઝાડ છે વૃક્ષ છે એના આંગળા કેવા છે એકદમ સુવાળા છે ગ્લોસી ડો એન્ડ્સ સ્કેટ ઓન ધેમ શું જે કીધ્યો છે તેની ઉપર સ્કેટિંગ કરતા હશે સ્કેટિંગ ખબર છે ને વીરવાળા તો એ અમને નિશા લાગે સ્કેટિંગ પણ લીસી જગ્યામાં થાય તો એ પણ એમને છે તેની ઉપર સ્કેટ કરતી હશે ભૂપેન સે સ્માઇલિંગ સડનલી ધે મસ્ટ હેવ અ લોટ ઓફ ફન આવર ધે અને ભૂપેન સ્માઇલિંગ સાથે કીધું ચોક્કસ અને ધે મસ્ટ હેવ અ લોટ ઓફ ફન એમને એકદમ કમ્પલસરી એમને એકદમ આનંદ થયો હશે ખરો ને અમે સેઝ વોય આર ઓલ ધ ટ્રીઝ સો ટોલ શા માટે એ બધા જ વૃક્ષો બહુ લાંબા છે કઈ જગ્યાએ આસામમાં ભૂપેન સેઝ યુ આર ટોલ
cold because we get a lot of rain. એટલે ભૂપેને એવું કીધું કે તે બધા છે ઊંચા છે કારણ કે અહીંયા બહુ જ વરસાદ પડે છે. The soil is very fertile. Soil એટલે જમીન. તો એ જમીન છે અને fertile એટલે ફળદ્રુપ. જમીન કેવી છે તાની? બહુ જ ફળદ્રુપ છે. We have thick forest. એટલે જ અહીંયા ગાઢ જંગલો છે. અમે સેફ we have all trees in down too. અહીં અમારે પણ ડાંગમાં એકદમ ગુજરાતમાં શું આવેલું છે ડાંગ જિલ્લો છે ને એ એમાં પણ એકદમ નાના નાના જ વૃક્ષ છે. વી ઓલ્સો હાવ ફોરેસ્ટ અમારે ગુજરાતમાં પણ શું છે ફોરેસ્ટ છે. તો અમિત કઈ જગ્યાનો છે ગુજરાતનો અને ભૂપેન ક્યાંનો છે આસામનો. અમિત ક્યાં જાય છે ભૂપેનને મળવા માટે આસામ જાય છે. ભૂપેન સે ગુજરાત ઇઝ ફેમસ ફોર લાયન ઇઝન્ટ ઇટ કે ગુજરાત છે એ લાયન માટે પ્રખ્યાત છે જાણીતું છે ખરું ને. અમે સે યસ વી હેવ અ લાયન સેન્ચ્યુરી અમારે લાયનનું અભયારણ્ય છે એટલે કે સિંહોનું અભયારણ્ય છે. સેન્ચ્યુરી એટલે અભયારણ્ય. વી ઓલ્સો હેવ વાઇલ્ડ એસ સેન્ચ્યુરી અને એના ઉપરાંત પણ અમારે ઘણી બધી સેન્ચ્યુરીઝ છે જે કે વાઇલ્ડ એસ સેન્ચ્યુરી જંગલી ગધેડાની અભયારણ્ય સ્લોથ બેર સેન્ચ્યુરી એક પ્રકારના રેજવું અભયારણ્ય એન્ડ મેની મોર સેન્ચ્યુરીઝ એઝ વેલ અને ઘણી બધી પક્ષીઓના પણ અભયારણ્ય છે. આ વાઇલ્ડ એનિમલ્સ ઇન આસામ શું આસામમાં જંગલી પ્રાણીઓ છે? ભૂપેન સેઝ ઓ યસ ઓર કાજીરંગા ઇઝ ફેમસ ફોર વન વાઇલ્ડ એનિમલ. અંડરલાઈન કરજો કે હા આસામમાં શું આવેલું છે કાજીરંગા અભયારણ્ય આવેલું છે કે અમારું કાજીરંગા છે એ એક સિંગી ગેંડા માટે પ્રખ્યાત છે. આ તમારા જીકેનો પ્રશ્ન છે કે એક સિંગી ગેંડા કઈ જગ્યાએ જોવા મળે છે ભારતમાં? તો આસામમાં કાજીરંગામાં. ઇટ ઇઝ ધ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ અને આ એક યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. ઇટ હેઝ એલિફન્ટ્સ વાઇલ્ડ રાઇનોઝ એન્ડ સ્વામ્પ ડિયર અને ત્યાં એક મોટા મોટા હાથી વાઇલ્ડ બફેલોઝ એટલે કે જંગલી ભેંસો અને સ્વામ્પ ડિયર એટલે એક પ્રકારના હરણ પણ છે. નેક્સ્ટ વીક સમ ઓફ અસ ફ્રોમ અવર સ્કૂલ આર ગોઈંગ ટુ ધ કેમ્પ ઇન કાઝીરંગા અને આવતા અઠવાડિયે થોડા ઘણા અમે જો ફ્રેન્ડ્સ છીએ એ બધા જ સ્કૂલમાંથી કાઝીરંગાના કેમ્પમાં જવાના છીએ. વી શેલ સી એલિફન્ટ્સ એન્ડ અધર એનિમલ્સ અને અમે ત્યાં એલિફન્ટ્સ અને અધર એનિમલ્સ એટલે કે હાથી અને બીજા પણ ઘણા પ્રાણીઓ જોઈશું. અમે સે વિલ ઇટ બી અ રિયલ કેમ્પ શું ખરેખર આ એક સાચો કેમ્પ છે? હશે વિલ યુ સ્ટે ઇન ટેન્ટ્સ એન્ડ કુક યોર ઓન ફૂડ? ટેન્ટમાં આપણે કેમ્પમાં જઈએ એટલે ત્યાં કેવી રીતના રહેવાનું હોય? ટેન્ટ બાંધીને રહેવાનું, પોતાનો ખોરાક પોતાનું ખાવાનું પણ જાતે બનાવવાનું હોય તો એ ત્યાં ટેન્ટમાં રહેવાનું છે. ત્યાં ખોરાક ફૂડ પણ આપણો ખોરાક જમવાનું પણ જાતે બનાવવાનું છે એવું એ અમે પૂછે છે. ભૂપેન્દ્ર સિંહ યસ વી વિલ હા અમે કરીશું. કેન યુ જોઈન અસ? શું તું અમારી સાથે આવવા માંગે છે? અમે સે યસ વાય નોટ. અમે તે કીધું હા શા માટે નહીં. ઇટ વિલ બી અ મેમોરેબલ એક્સપિરિયન્સ ફોર મી અને તે મારા માટે એકદમ યાદગાર અનુભવ હશે. ભૂપેન્દ્ર સિંહ વી વિલ એન્જોય ધ ટ્રેકિંગ. અમે ટ્રેકિંગ ને ટ્રેકિંગ એટલે આપણે પર્વતો ઉપર ચડીએ છીએ એને કહેવાય ટ્રેકિંગ અને અમે ત્યાં આગળ ટ્રેકિંગ પણ એન્જોય કરીશું. વી વિલ સે ડાન્સ એન્ડ એન્જોય ધ બોનફાયર. અમે ત્યાં ગાઈશું નાચીશું અને બોનફાયર એટલે કે તમે ઘરે તાપણું કરો છો ને લાકડા સળગાવીને એને કહેવાય બોનફાયર. ડુ જોઈન અસ. શું તું અમારી સાથે જોઈન થઈશ? અમે સી સાઈ લાઈક ઇટ મને તે ગમે છે. ધ નેક્સ્ટ વીક અમે તે ભૂપેન જોઈન ધ કેમ્પ અને બીજા અઠવાડિયે અમિત અને ભૂપેને શું કર્યું કેમ્પને જોઈન કર્યું. ઓન ધ ફર્સ્ટ ડે દે વેન્ટ આઉટ ટુગેધર ટુ એક્સપ્લોર ધ ફોરેસ્ટ અને પહેલા દિવસે તે નિરીક્ષણ કરવા માટે જંગલનું નિરીક્ષણ કરવા માટે બંને સાથે ગયા. ધી સો મેની બર્ડ્સ ઇન્સેક્ટ એન્ડ એનિમલ્સ અને ઘણા બધા પક્ષીઓ જીવજંતુઓ અને પ્રાણીઓ જોયા. ડ્યુરિંગ ધ નાઇટ ધે લોસ્ટ ધેર વે અને રાત દરમિયાન તે તેમનો રસ્તો ગુમાવી દીધો. બટ સૂન દે ગોટ બેક ઓન ટ્રેક અને થોડી જ વારમાં તેમને પાછો તે રસ્તો તેમના સીધા માર્ગે લઈ ગયો. ધોઝ વુમેન વર રિયલી થ્રિલિંગ
for them. અને તે ક્ષણ એ તેમના માટે એકદમ ઉત્તેજનાવાળી રોમાંચક હતી. ઓન ધ સેકન્ડ ડે એક દિવસ તો સરસ ગયો પણ બીજા દિવસે તમારા જીવા જતા એટલે જમ્યા નહીં. તો ઓન ધ સેકન્ડ ડે ઇટ વોઝ લેટ ઇન ધ ઇવનિંગ અને બીજા દિવસે ફરીથી ગયા તો અને બીજા દિવસે તે સાંજે મોડા થઈ ગયા. ધ બોયઝ વેર લોંગ વે ઓફ ફ્રોમ ધ કેમ્પ અને તે લોકો એકદમ દૂર જતા રહ્યા હતા કેમ્પથી. દે વેર વોકિંગ અલોંગ ધ બ્રહ્મપુત્ર રિવર અને એકલા તે કઈ નદી બ્રહ્મપુત્ર રિવર ક્યાં આવેલી છે આસામમાં એ આપણો બીજા જીકેનો બીજો ક્વેશ્ચન છે. તો એ એકલા તેના બ્રહ્મપુત્ર રિવર ઉપર ચાલતા હતા. દે કુડ હિયર ધ નોઇઝિસ એનિમલ્સ ઓલ અરાઉન્ડ ધેમ અને તેમને આજુબાજુ બધી જ બાજુ પ્રાણીઓનો કિકિયારીનો અવાજ સંભળાતો હતો. Ruben says, walk fast. Ruben is going to try. We must get to the camp quickly. આપણે ગમતસર કે ફરજ ઝડપથી કેમ્પમાં પહોંચવું જ પડશે. દે હર્ડ ટ્રમ્પેટ ઓફ એલિફન્ટ્સ અમિત વોઝ એક્સાઇટેડ અને તેમને ટ્રમ્પેટ ઓફ એલિફન્ટ્સ જે એલિફન્ટનો અવાજ છે એને શું કહેવાય છે ટ્રમ્પેટ અને એને એલિફન્ટનો હાથીનો અવાજ સંભળાવવા લાગ્યો અને અમિત તો એકદમ ઉત્તેજિત થઈ ગયો. પેન વિવાદ હતો પણ અમિતને તો આવું બહુ જ ગમતું હતું. અમિત સેઝ ઇન એન એક્સાઇટેડ વોઇસ એકદમ ઉત્તેજિત અવાજ સાથે અમિતે કહ્યું, ડુ યુ થિંક વી શુડ સી એની એલિફન્ટ્સ? શું તું વિચારે છે કે આપણને કોઈ એલિફન્ટ જોવા મળશે? ભૂપેન સેઝ હી વેઇટ. ભૂપેન કે રાજો સડનલી ભૂપેન સ્ટોપ્ડ એન્ડ હેલ્ડ અપ હિઝ હેન્ડ અને અચાનક જ ભૂપેન ઊભો રહ્યો ત્યાં ઘડી ખૂબી ગયો અને એને એનો અમિતનો હાથ પકડી રાખ્યો. ધી સ્ટૂડ સ્ટીલ એન્ડ લિસન અને તે એક જ જગ્યાએ સ્થિર ઊભો રહ્યો અને સાંભળવા લાગ્યો. થમ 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 કારણ કે હાથી જ્યારે ચાલે છે ત્યારે જોરદાર અવાજ આવે છે એટલે એને એમ કીધું કે થમ થમ થમનો અવાજ આવ્યો. અ બિગ એનિમલ વોઝ કમિંગ ટુવર્ડ થમ અને એકદમ મોટા મોટું પ્રાણી તેની તરફ આવી રહ્યું હતું. ઇટ્સ એન એલિફન્ટ અને તે હાથી હતો. ભૂપેન વિસ્પર્ડ. વિસ્પર્ડ એટલે એકદમ કોઈના કાનમાં આપણે ધીમેથી ટીચર ના સાંભળતા તો કાનમાં કેવું આપણે જિંદગીની વાતો કરીએ છીએ. તો ભૂપેને એકદમ કાનમાં કહ્યું, ધે વોક્ડ ક્વિકલી ઓન ધ ગ્રાસ એન્ડ હિડ બિહાઇન્ડ અ બિગ ટ્રી. તેને કાનમાં કહ્યું અને તે ફટાફટ ચાલ્યા અને ઘાસમાં, ગ્રાસ એટલે ઘાસમાં એક મોટા મોટા ઝાડ પાછળ સંતાઈ ગયા. અ બિગ બ્લેક ક્રીચર વિથ વ્હાઇટ ટક્સ થિક લેગ્સ બિગ ઇયર સ્મોલ આઈઝ અ લોંગ ટ્રંક વોઝ કમિંગ ટુવર્ડ ધેમ. અન્ડરલાઈન કરજો, એક મોટું ક્રીચર એટલે પ્રાણી, એક મોટું પ્રાણી છે એને વ્હાઇટ ટક્સ, ટક્સ એટલે દંત. શું હાથીને બે દાંત હોય છે મોટા મોટા લાંબા એને કહેવાય ટક્સ. એ મોટા ટક્સ છે. થિક લેગ્સ જાડા જાડા પગ છે. મોટા મોટા કાન છે. બિગ ઇયર્સ અને સ્મોલ આઈઝ જેવી જેવી આંખો છે. અ લોંગ ટ્રંક, ટ્રંક એટલે સૂંઢ એને લાંબી સૂંઢ છે. વોઝ કમિંગ ટુવર્ડ ધેમ અને એવું મોટું પ્રાણી તેમની સામે આવી રહ્યું છે. ઇટ વોઝ કમિંગ ક્લોઝર એન્ડ ક્લોઝર કે એકદમ નજીક અને નજીક આવી રહ્યું છે. અમિત સેઝ ભૂપેન ઇટ્સ એન એલિફન્ટ. કીધું કે આ હાથી છે. વોટ બિગ ક્રિએચર ઇટ ઇઝ, શું મોટું પ્રાણી છે. આઈ કાન્ટ બિલીવ ઇટ, મને વિશ્વાસ નથી થતો. ઇટ્સ અ ડ્રીમ, મને સપનું લાગે છે. આઈ હેવ નેવર સીન અ લિવિંગ એલિફન્ટ ઇન માય લાઈફ. મેં કદી જ મારી જિંદગીમાં આવો જીવતો હાથી જોયો નથી. કેન આઈ સી ઇટ ફ્રોમ માય નિયર, શું એને બહુ જ નજીકથી જોઈ શકું? ભૂપેન સેઝ પ્લીઝ કીપ ડિસ્ટન્સ ફ્રોમ ધ એલિફન્ટ, તે મહેરબાની કર અને એનાથી દૂરી રાખ. ભૂપેન વોઝ ગ્રીન અને ભૂપેનને ચિંતા હતી. દેર વોઝ અ લાર્જ એલિફન્ટ અબાઉટ 30 ફીટ અવે અને એક મોટો હાથી જે તેનાથી ખાલી 30 ફૂટ દૂર હતો. ઇઝ હંગ્રી, એ ભૂખ્યો હતો. ભૂપેન વિસ્પર્ડ. ભૂપેને પાછો અમિત અમિત હતો એકદમ ઉછાળા થતા હતા કે એને ક્યારે જઈને મળ્યું એટલે ભૂપેને કીધું શ, એટલે કાનમાં એવું કીધું. ધ એલિફન્ટ હર્ડ ધેર વોઇસીસ અને એલિફન્ટે એ અવાજ સાંભળી લીધો. ઇ સ્મેલ ધેમ અને પ્રાણીઓમાં સહી શક્તિ સૌથી વધારે છે, સૂંઘવાની શક્તિ વધારે છે અને સૂંઘીને એમને ખબર પડી જાય છે. તો એને એ લોકોને સ્મેલ કરી લીધા, સુગંધ લીધી એમને. હી પુટ હિઝ લોંગ ટ્રંક અપ
in the air trumpeted loudly. તને હાથી શું કર્યું એની જે લોંગ ટ્રંક હતી લાંબી સૂંઢ એ ઊંચી કરી હવામાં અને જોરથી એને ટ્રમ્પેટ કરી એટલે કે અવાજ કર્યો. ભૂપેન એન્ડ અમિત કુડ નોટ મૂવ અ બીટ. ભૂપેન અને અમિત જરાય પણ હલ્યા નહીં. ભૂપેન વોઝ અફ્રેઇડ. ભૂપેન એકદમ ભીવાતો હતો બટ અમિત વોઝન્ટ. અમિત ભીવાતો નહોતો, ડરતો નહોતો. હી વોઝ એન્જોયિંગ હિમસેલ્ફ. અને અમિત તો પોતાની જાતને બહુ જ એન્જોય કરતો હતો. Turn your page slowly. The elephant turned towards them. અને એકદમ ધીરેથી એલિફન્ટ એની નજીક આવ્યો. Now he was 25 feet away. અને હવે તો એ તેનાથી ખાલી 25 ફીટ જ દૂર હતો. He was shaking his head in anger. અને જ્યારે એલિફન્ટને ગુસ્સો આવે છે ત્યારે શું કરે છે, એનું માથું એકદમ હલાવે છે. તો એને એકદમ ગુસ્સામાં પોતાનું માથું હલાવવાનું ચાલુ કર્યું. હી ઇઝ ગોઈંગ ટુ અટેક અસ. અને તે અમારી ઉપર હુમલો કરવા જઈ રહ્યો હતો. ભૂપેન વિસ્પર્ડ ટુ અમિત. ભૂપેને ફરીથી અમિતના કાનમાં કીધું, વી મસ્ટ ડુ સમથિંગ. આપણે શું કરવું જ પડશે. ભૂપેન પુલ્ડ આઉટ અ બિગ બ્રાઉન પેપર બેગ ફ્રોમ હિઝ પોકેટ. એના ખિસ્સામાં એક બિગ બ્રાઉન બેગ હતું એ એણે એના ખિસ્સામાંથી કાઢ્યું. ધારવાર સમથિંગ સમ સ્વીટ્સ ઇન ઇટ. અને એ બેગની અંદર થોડી શું હતી, સ્વીટ્સ હતી એટલે કે ચોકલેટો હતી. હી થ્રી અવે ધ સ્વીટ્સ ઓન ધ ગ્રાસ. અને એ બધી ચોકલેટોને શું કર્યું, ઘાસમાં ફેંકી દીધી. હી સ્ટાર્ટેડ ટુ બ્લો ઇન ટુ ધ બેગ. તેને બ્લો એટલે ફૂંકવું, તે બેગની અંદર એ ફૂંકવા લાગ્યો. સોન ધ બેગ વોઝ લાઈક અ બિગ બલૂન. અને થોડી વારમાં એ બેગ હતી એ મોટા બલૂન જેવી થઈ ગઈ. હવા ભરી એટલે બલૂન થઈ જાય ને. હી હિટ ઇટ હાર્ડ વિથ હિઝ હેન્ડ. અને તેના બંને હાથોથી એને એકદમ હિટ કર્યું. અને કેવો અવાજ આવ્યો, ફટા એવો અવાજ આવ્યો. વોટ અ લાઉડ વોઇસ ઇટ વોઝ. અને શું મોટો અવાજ થયો. ઇટ એકોડ ઓવર ધ ફોરેસ્ટ. અને એકદમ શાંત જગ્યામાં આવો અવાજ થાય એટલે એકોડ એટલે આખા ગુંજવું. અને ચારે બાજુ જંગલમાં એ અવાજ ગુંજી ઉઠ્યો. ધ એલિફન્ટ સ્ટોપ્ડ. પ્રોફિટ એન્ડ એન્ગ્રી એન્ડ ટર્ન અવે. એલિફન્ટ ત્યાં ઊભો રહ્યો અને જોરથી એને શું કર્યું, પાછું એને ટ્રમ્પેટ એટલે એને અવાજ કર્યો ગુસ્સામાં. અને ટર્ન અવે એટલે કે પાછો વળી ગયો. હી વોક્ડ ક્વિકલી થ્રુ ધ ટોલ ગ્રાસ એન્ડ સૂન ડિસઅપીયર્ડ ઇન ધ ફોરેસ્ટ. એ અવાજથી એને એવું લાગ્યું કે કંઈ ફૂટ્યું છે બંદૂક જેવું. અને એ ફટાફટ એ ઊંચા ઊંચા ઘાસમાં ક્યાંય જતો રહ્યો અને ડિસઅપીયર ઇન ટુ ધ ફોરેસ્ટ. ડિસઅપીયર એટલે અદ્રશ્ય થઈ ગયું જંગલમાં. વોટ અ યુઝફુલ ટ્રીક. કેવી ઉપયોગી આ યોજના છે. બોથ ધ બોયઝ ફાઇન્ડ રિલીવડ. અને બંને જે ફ્રેન્ડ્સ હતા છોકરાઓ એમને રાહત અનુભવી. ઈ થોટ વી હેડ અ ગન સેડ ભૂપેન લાફિંગ સોફ્ટલી. તેને એટલે ભૂપેનને કહ્યું હસતા હસતા, ધીમે ધીમે હસતા હસતા કહ્યું કે મેં વિચાર્યું કે મારી પાસે તો ગન છે, ગન હતી. યસ સેડ અમિત. શું કીધું અમિતે? કીધું હા. દે વોક્ડ ટુવર્ડ ધ કેમ્પ. અને તેઓ પાછા કેમ્પ તરફ ગયા. આફ્ટર સમ ટાઈમ ભૂપેન સેડ. અને થોડી વખત થોડા સમય પછી ભૂપેને કહ્યું, લુક ધોઝ આર ધ લાઇટ્સ ઓફ અવર કેમ્પ. જો આ આપણા ત્યાં કેમ્પની લાઇટ દેખાય છે. વોટ અ થ્રિલિંગ એક્સપિરિયન્સ ઇટ વોઝ. કેટલો જોરદાર રોમાંચિક અનુભવ હતો આ રહ્યો. અહીંયા આપણો આપણી સ્ટોરી થઈ કમ્પ્લીટ. એના આધારે જ હવે પછીની બધી જ એક્ટિવિટી કરવાની છે. તો એક્ટિવિટી બી, મેક ટ્રુ ઓર ફોલ્સ ફોર ધીસ સેન્ટેન્સ. યુ સ્કી ફોર ટ્રુ એન્ડ એક્ટ ફોર ફોલ્સ. ટ્રુ ફોલ્સ ધ ફોલ્સ. નંબર વન, અમિત લિવ્સ ઇન આસામ. અમિત ક્યાં રહે છે? આસામમાં. મેં તમને પહેલાં જ કીધું કે અમિત લિવ્સ ઇન ક્યાં રહે છે, ગુજરાત. એન્ડ ભૂપેન ઇઝ લિવિંગ આસામ. અને અમિત છે એ ભૂપેનના ત્યાં ગયો હતો. તો શું આવશે? ફોલ્સ. નંબર વન ફોલ્સ. ટુ, અને સુધારવું હશે તો શું થશે? અમિત લિવ્સ ઇન ગુજરાત. નંબર ટુ, ભૂપેન એન્ડ અમિત આર ફ્રેન્ડ્સ. તો એ શું છે? ટ્રુ. નંબર
डिफॉरेस्टेशन से सेवेन चैप्टर अपने स्टैंडर्ड सेवेन का पर आगे जो चैप्टर आउट हुआ तो नंबर फोर आसाम लाइज इन द नॉर्थ ईस्ट ऑफ इंडिया आसाम छह ए इंडिया ना नॉर्थ ईस्ट भागमास है तो एक बार सुन से ट्रू नंबर फाइव अमित भूपेन वेयर टॉकिंग अलोंग द ब्रह्मपुत्र रिवर क्या वॉकिंग क्या करता था ब्रह्मपुत्र रिवर पर एक जा तो ये पर क्यों से ट्रू से तो ओनली वन नंबर इज फॉल्स एंड आफ्टर दैट ऑल आर ट्रू नाउ एक्टिविटी सिक्स सी राइट हु सेड एंड हु लिसन कौन बोले छे ने कौन कहे छे कौन सांभळे छे तो पहला हु सुन करा हु सेड तो बोले इस बाजू में कर दस हु लिसन ने बोले नंबर 1 व्हाई आर ऑल द प्रीस्ट टू लॉन्ग सॉरी टू टॉक सामाते बढ़ा जी वृक्षों छे ए ऊंचा छे आओ कौन बोलतो हतो तो अमित कहे छे कोने कहे छे भूपेन ने तो लखो अमित अरे बाजू में लखो भूपेन अत्यारे फटाफट में ए ने बी करी देजो नंबर 2 ही इज गोइंग टू अटैक अस ते आपरे पर हमलो करसे तो आओ कौन बोलतो तो भूपेन बोले छे अरे अमित ने कहे छे तो बीजा में लखो भूपेन अमित नंबर 3 वी विल सी एनी एलिफेंट आओ कौन बोले छे कि आपने कोई एलिफेंट जोवा मळशे कौन बोलतो हतो अमित बोलतो हतो ने भूपेन ने कहे छे नंबर 4 इट्स एन एलिफेंट इट्स एन एलिफेंट आ तो हाथी छे तो सु कौन बोले छे भूपेन बोले छे ने अमित ने कहे छे टर्न योर पेज डी टिक द करेक्ट ऑप्शन तू कहे छे करेक्ट ऑप्शन पर टिक करो नंबर 1 आसाम हैज अ लॉट ऑफ ट्रीज बिकॉज़ इट हैज आसाम में घना बड़ा वृक्षो छे कारण के यो सु कारण छे के घना वृक्षो छे अ लॉट ऑफ रेन एंड मेनी एनिमल्स अ लॉट ऑफ एलिफेंट्स एंड स्मॉल स्टेट अ लॉट ऑफ रेन एंड फर्टाइल सॉइल तुम्हारे जे स्टोरी गई स्टोरी में सुबह तो लॉट ऑफ रेन एंड फर्टाइल सॉइल रो कारण सोच के वहां घना बड़ा वृक्षो छे कारण के एमा वरसाद वधारे छे अने एनी जमीन फलद्रुप छे द क्राय ऑफ एलिफेंट इज कॉल्ड जे एलिफेंट नो आवाज इज सु कहेवाय छे बाव बाव ट्रम्पेट के ट्रम्पेट इज सु कहेवाय छे ट्रम्पेट बीजा नंबर नंबर 3 विच ऑर्गन ऑफ एलिफेंट इज द मोस्ट पावरफुल जे एलिफेंट को कयो भाग एवो छे ऑर्गन એટલે ભાગ શરીરના ભાગને શું કહેવાય ઓર્ગન્સ એટલે કયો ભાગ છે કે જે એકદમ શક્તિશાળી છે તો હંમેશા છે ને સુંઢથી જ રહે છે એટલે એ સુંઢ એને કહેવાય ટ્રંક તો ત્રીજામાં આવશે વન નંબર નંબર 4 ઉપેન મેડ લાઉડ નોઇઝ વિથ सेना बड़े भूपेन ने एकदम मोटा आवाज करो अ गन अ बिग बलून अ पेपर बैग सेना द्वारा और पेपर बैग नंबर 5 अमित लिव्स इन गुजरात आसाम एक गुजरात है आसाम अमित क्या रहे छे और गुजरात में फरी की अमित रहे छे गुजरात में और भूपेन रहे छे आसाम में आमा मिस्टेक करता नहीं હવે નીચેના આન્સર આન્સર ધીસ ક્વેશ્ચન એ તમારે સ્ટોરીમાંથી જાતે શોધીને લખવાના છે ખાલી હું તમને આન્સર ક્વેશ્ચનનો ટ્રાન્સલેશન કરું છું કે ક્વેશ્ચન શું કહેવા માંગે છે નંબર 1 વિચ ટ્રી લિવ્સ આર ક્લોઝલી મેં તમને અંડરલાઈન કરાવ્યું કે કયા ટ્રીના પાંદડા એકદમ સુંવાળા છે તો શું આવશે બનાના પ્લાન્ટ્સ લિવ્સ આર ક્લોઝલી નંબર 2 What did Bhupen tell about Assam? Bhupen, Assam has a super age. So, a point of the rapidity, a very rich gets a lot of rain, the soil is fertile, and it's a big kitchen for a good change of that in a sad predation. Unchal Chal also say, the Makaji and Gabe, which I even wish to send a message, Assam has a Amit was excited because અમિત એકદમ ઉત્તેજિત હતો કારણ કે તેને શું સાંભળ્યું
હાથીનો અવાજ સાંભળ્યો હતો. નંબર 4, what did Bhupen pull out of his pocket? ભૂપેને પોતાના પોકેટમાંથી શું કાઢ્યું? બિગ બ્રાઉન બેગ. નંબર 5, the elephant trumpeted loudly because એલિફન્ટ એકદમ જોરથી એને અવાજ કર્યો કારણ કે એને એનો અવાજ સાંભળ્યો. ભૂપેન એટલે અમિતનો અવાજ સાંભળ્યો અને તેની સ્મેલ અને સુગંધ પણ હતો. નાઉ 34, પેજ નંબર 34. What did the elephant mistake the sound of the paper bag for? Elephant ne je mistake shu thai bhul shu thai inne paper bag no awaz sana che ho lagi to ghar che ho lagi etle ke dori. Number 7, good sense of hearing was sharpened. How do you know? Kona sambhalvan or hearing a sharpen ekdam saras rite sambhali sake che એકદમ તીક્ષ્ણ અવાજમાં એને ખબર પડી જાય છે. તો કોણ છે? એલિફન્ટ છે. અને કેવી રીતે ખબર પડી? તો એને પેલા પોઈઝે ભૂપેને એકદમ કાનમાં કીધું પણ એ પણ એને સંભળાઈ ગયું એટલે એને ખબર પડી ગઈ. નંબર 8, વિચ પાર્ટ ઓફ ઇન્ડિયા ઇઝ આસામ ઇન? તો ઇન્ડિયામાં આસામ કઈ જગ્યાએ છે? તો નોર્થ સાઉથ ઇન્ડિયા, સોરી નોર્થ ઇસ્ટ ઇન્ડિયા. List out 7 things related with this with forest. અને આ કાજીરંગા ફોરેસ્ટ છે અને રિલેટેડ 7 વસ્તુઓ અહીંયા લખવાની છે. જેમ કે એમાં શોર્ટ ટ્રીઝ છે, લોંગ ટ્રીઝ છે, બુશીસ છે, ક્રીપર્સ છે, લોટ્સ ઓફ જે વસ્તુ તમે અંદર છો એ બધી જ બ્રહ્મપુત્ર રિવર છે એ બધી જ અહીંયા લખવાની છે. હવે એક્ટિવિટી 7 છે કે આપણે